કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું શિલ્પા, શિલ્પાસ કિચન રેસિપીસમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું કાજુ બદામની ચીકી બનાવું છું, પરંતુ આ ટ્રીક વાપરીને તમે કોઈ પણ ચીકી બનાવી શકો છો. બધી જ ચીકી બનાવવા માટે આ એક ટ્રીક ખૂબ જ ઉપયોગી બનશે. તો સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જોજો, જેથી તમારી ચીકી પણ આ રીતે એકદમ ક્રિસ્પી અને તરત તૂટી જાય એવી સોફ્ટ બને. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક પેનમાં ઘી લેવાનું છે. અત્યારે હું થીનું ઘી વાપરું છું, એટલે 2 ચમચી ઘી લઉં છું. જો તમે ગરમ ઘી વાપરતા હોય તો તમે 3 થી 4 ચમચી ઘી લેવાનું છે. હવે આ 2 ચમચી ઘી લઈ અને ગરમ કરી લઈશું. થોડું ગરમ થાય એટલે એની અંદર બદામના કટકા નાખીશું અને એને થોડા એવા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને સાતરી લઈશું. મિત્રો, આ કટકા કઈ રીતે કરવા, એ ફટાફટ કઈ રીતે કરવા, એની ટ્રીક મેં આના આગળના જ વિડીયોમાં બતાવી છે. જો તમારે આ ટ્રીક જોવી હોય તો એ વિડીયો જોઈ લેજો. હવે કાજુ પણ એની અંદર એડ કરી દઈશું. આ રીતે કાજુ અને બદામ બંનેના કટકા અલગ અલગ ટ્રીકથી કરવા પડે છે, કારણ કે કાજુ સોફ્ટ હોય છે અને બદામ થોડી હાર્ડ હોય છે. તો એનો આગળનો વિડીયો જોઈ લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. હવે આપણા જે કટકા છે એ સરસ ગોલ્ડન બ્રાઉનના શેકાઈ ગયા છે, તો એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. જુઓ, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે એને એક ડીશમાં આપણે લઈ લઈએ. મિત્રો, ત્યાર પછી એ જ ડીશમાં આપણે ફરીથી 1 ચમચી ઘી નાખીશું. હવે ઘી થોડું ગરમ થાય એટલે આપણે ગોળ લેવાનો છે. મિત્રો, અહીંયા મેં દેશી ગોળ લીધો છે, અને ગોળ જે છે એ એવું જરૂરી નથી ચીકીનો ગોળ કે આ ગોળ. તો આપણે નોર્મલ જે ગોળ વાપરીએ છીએ એ પણ ચાલે, પણ બહુ ઢીલો ના હોવો જોઈએ, એટલું થોડું ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી એની અંદર આપણે 2 ચમચી પાણી નાખીશું. મિત્રો, 2 જ ચમચી નાખવાનું છે, ધ્યાન રાખજો, નહીંતર આપણો ગોળ જે છે એનો કલર એકદમ ડાર્ક થઈ જશે. જ્યાં સુધીમાં ચાસણી આવશે ને ગોળની એકદમ કડક, તો આપણો ગોળનો કલર બહુ વધારે પડતો બ્લેક થઈ જશે. એટલે આપણે એમાં 2 ચમચી પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું. હવે આપણે ગોળને ઓગાળી લઈએ. મિત્રો, આ રીતે ગોળ સરસ ઓગળી ગયો છે, અને આ રીતે જુઓ તમે પરપોટા પણ નીકળે છે, અને થોડો ગોળ હળવો થઈ જશે. છતાં પણ આપણે એને હલાવતું રહેવાનું છે. આપણે હલાવી અને લગભગ 3 થી 4 મિનિટ સુધી હલાવતું રહીશું. હવે આપણે એક વખત ચેક કરી લઈએ કે કેવો થયો છે. જુઓ, અહીંયા ચમચામાં પણ જે છે ગોળ ચોટતો નથી વધારે, અને અહીંયા ઠંડુ પાણી લેવાનું છે, બરફવાળું. તો જલ્દી ગોળ ઠરી જશે તો આપણને જલ્દી આઈડિયા આવશે કે આપણો ગોળમાં ચાસણી આવી છે કે નથી આવી. જુઓ તમે, એ સ્પ્રેડ થઈ જશે, એટલે હજી ચાસણી નથી આવી, અને એને ફરીથી 2 કે 3 મિનિટ સુધી ઉકાળીશું. મિત્રો, 2 કે 3 મિનિટ તમારે નથી ચેક કરવાનું, કારણ કે તમારા ગેસ ઉપર ડિપેન્ડ હોય છે, ગેસની ફ્લેમ ઉપર. જુઓ તમે, ચમચામાં પણ આ રીતે ગોળ ચોંટવા લાગ્યો છે, તો આપણે એક વખત ચેક કરી લઈએ કે આપણો ગોળમાં ચાસણી આવી છે કે નહીં. હવે ચેક કરવામાં કઈ રીતે ચેક કરવું એ આપણે જોઈએ છીએ. એ આ ખાસ જોવાનું છે કે આ રીતે ઠંડુ પાણી લેવાનું છે, બરફનું પાણી, અને આ રીતે ટીપા નાખી અને જ્યારે પણ આપણો ગોળ જે છે એ આ રીતે કટ થઈ જાય અને ક્રિસ્પી થાય ને, હાથમાં જરાય ચોટે નહીં કે પાણીના વાટકામાં ચોટે નહીં, ત્યાં સુધી આપણે ગોળને ક્રિસ્પી કરવાનો છે. ગમે એવી જાડી કણકી હોય ને તો પણ એ આ રીતે તૂટી જશે, તો ત્યાં સુધી આપણે ગોળને પકાવવાનો છે. એટલે હવે આપણી ચાસણી આવી ગઈ છે. હવે એક સિક્રેટ અને એકદમ સરસ ઇન્ગ્રેડિયન્ટ છે, સોડા છે. હવે આ સોડા આપણે સેજ એવો ચપટી એક સોડા નાખવાનો છે. એનાથી શું થશે, આપણી જે ચીકી છે એ એકદમ સરસ તૂટી જશે, એકદમ ક્રિસ્પી પણ બનશે અને સોફ્ટ પણ બનશે. જે આપણે બહારથી ચીકી લઈએ છીએ ને એ એકદમ ક્રિસ્પી અને સોફ્ટ આવતી હોય છે, તરત ભાંગી જતી હોય છે, તો ત્યારે આપણને એમ થાય છે કે આપણે ઘરે એવી નથી બનતી. તો આ રીતે તમે ટ્રાય કરજો, તમારી જે ચીકી છે એ આટલી સરસ ક્રિસ્પી બને છે કે નહીં. જુઓ તમે, હવે આપણે જોઈએ છીએ કે આ જે ચીકી છે એ પણ એવી જ સરસ બનશે કે નહીં બને. હવે આ રીતે મેં કાજુ બદામ તો નાખી દીધા છે. ગેસની ફ્લેમ ઓફ નથી કરવાની, પણ મીડિયમ અથવા સ્લો રાખવાની છે, અને બધા કાજુ બદામને આપણે અંદર મિક્સ કરી લેવાના છે. મિત્રો, કાજુ બદામની જગ્યાએ તમે મગફળીના દાણા કે પછી દાળિયા કે પછી બીજી કોઈ પણ નટ્સ તમે એની અંદર એડ કરી શકો છો, અને આ રીતે એની ચીકી બનાવી શકો છો. હવે મિક્સ થઈ ગયું છે, તો હવે અહીંયા મેં પહેલેથી થાળી ઘીથી ગ્રીસ કરેલી છે. મિત્રો, વણવાની પણ આપણે ઝંઝટ નથી કરવાની, ડાયરેક્ટ થાળીમાં પાથરી દઈશું. હવે થાળીમાં પાથર્યા પછી
એ નીકળશે કે નહીં એ પણ આપણે જોવાનું છે. અને કેવી રીતે નીકળશે, બહુ મહેનત લાગે છે કે ફટાફટ નીકળી જાય છે એ પણ આપણે અહીંયા જોઈશું. મિત્રો હવે જે થાળીમાં નાખી દીધી છે ચીક્કી, એને બહુ કાંઈ ઝંઝટ નથી કરવાની. આ રીતે થોડી ટેપ કરી અને તવેથાથી થોડી એવી સ્પ્રેડ કરી દેવાની છે. થોડી એવી સ્પ્રેડ કરી દઈશું એટલે એ સરસ પથરાઈ જાય છે અને એને થાળીને થોડી ટપટપાવશું એટલે એમાં ખૂબ જ શાઇનિંગ પણ આવશે. બહુ તવેથાથી સ્પ્રેડ નહીં કરવાની, પરંતુ આ રીતે થોડું સ્પ્રેડ થઈ જાય એટલે થાળીને આ રીતે ટપટપાવવાનું છે, ટેપ કરવાનું છે એટલે સરસ સેટ થઈ જશે. સેટ થઈ જાય પછી એને ઠંડી થવા રાખી દેવાનું છે. ઠંડી થઈ જાય પછી હવે આપણે જોઈએ કે કઈ રીતે નીકળશે. હવે આ થાળી છે એને બધી બાજુથી ફરતી કોરથી આપણે થોડું થોડું થાળીને આમ પ્રેસ કરવાની છે ઊંધી સાઈડ. એ રીતે ઊંધી સાઈડ પ્રેસ કરીએ એટલે જે ચીક્કી છે એ થોડી નીચેથી ખુલ્લી પડશે અને આ રીતે ઊંધી કરી અને ફરીથી આપણે થાળીને પ્રેસ કરવાની છે. આ રીતે 2 થી 3 વખત પ્રેસ કરશું એટલે સરસ આપણી ચીક્કી નીકળી જાય છે અને આરામથી નીકળી જશે કોઈ પણ મહેનત વિના. જુઓ તમે, મારી ચીક્કી જે છે મેં જાડી બનાવી છે થોડી નોર્મલ કરતાં, તો પણ એ સરસ રીતે આરામથી તૂટી જાય છે ને. થોડી એવી જાડી છે છતાં પણ એ તૂટી જાય છે સરસ રીતે, એકદમ સોફ્ટ બને છે અને ખાવામાં એકદમ ક્રન્ચી. મિત્રો તમને મારી આ રેસીપી કેવી લાગી છે એ મને કમેન્ટમાં જરૂર કહેજો. મિત્રો તમે જે કમેન્ટ કરો છો ને એનાથી મને ખૂબ જ આનંદ થાય છે અને નવા નવા વિડીયો બનાવવાનો ઉત્સાહ વધતો જાય છે. તો મને કમેન્ટ જરૂર કરજો અને રેસીપી કેવી લાગી એ પણ મને કહેજો. અને હા મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બેલ પણ ઓલ પ્રેસ કરી લેજો, જેથી નવા વિડીયો તમે તરત જોઈ શકો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.